હેલો એવરીવન, વેલકમ બેક. તો લાસ્ટ લેક્ચરમાં આપણે ડેટા વેરહાઉસ આર્કિટેક્ચર શું છે એના ડિસ્કશન કરેલું કે એમાં 3 ટિયર હોય, ટોપ ટિયર, મિડલ ટિયર, બોટમ ટિયર. કે જે ડેટા હોય છે તમારો એ પહેલાં બોટમ ટિયરમાં આવે, એમાંથી તમારો ડેટા એક્સટ્રેક્ટ, ક્લીન, ટ્રાન્સફોર્મ, લોડ એન્ડ રિફ્રેશ થાય. એમાંથી તમારા ડેટા વેરહાઉસમાં જાય અને એમાંથી પર્ટિક્યુલર ડેટા માર્ટ્સમાં જાય, જેને મેટા ડેટા થ્રુ મોનિટર કરવામાં આવે. અને એમાંથી જાય તમારો ડેટા OLAP સર્વર્સમાં. ત્યારે કીધેલું કે OLAP શું છે એ આપણે ફર્ધર ડિસ્કસ કરશું. તો એ આજના લેક્ચરમાં આપણે ડિસ્કસ કરવાનું છે કે OLAP શું છે. તે આ સર્વરમાંથી ફાઇનલી તમારો ટોપ ટિયરમાં ડેટા જતો હતો કે જ્યાં તમે ડેટા મોનિટર અને રિપોર્ટ જનરેટ કરી શકો કે ભાઈ તમારા પ્રોગ્રેશન શું છે, પ્રોફિટ છે, લોસ છે, વધે છે, ઘટે છે, કંઈ પણ. તો આ તો તમારો ડેટા વેરહાઉસ આર્કિટેક્ચર જે લાસ્ટ લેક્ચરમાં ડિસ્કસ કરેલું. ધેન આજનો આપણો ટોપિક છે કે OLAP એન્ડ OLTP. તો તમને જનરલી આ 4 થી 7 માર્ક્સમાં પૂછાતો ક્વેશ્ચન છે કે વોટ આર ધ ડિફરન્સ બિટવીન OLAP એન્ડ OLTP. દરેક સ્ટુડન્ટને, હું પણ સ્ટુડન્ટ રહેલો એટલે મને ખ્યાલ છે કે જ્યારે બી કોઈ પણ ડિફરન્સ પૂછાય ને તો કંઈ ન આવડે તો શું લખશે, પહેલાં તો એનું ફૂલ ફોર્મ અને પછી આવું લખશે કે ફોર એક્ઝામ્પલ કે OLAPનું ફૂલ ફોર્મ છે ઓનલાઈન એનાલિટિકલ પ્રોસેસિંગ અને OLTPનું ફૂલ ફોર્મ છે ઓનલાઈન ટ્રાન્ઝેક્શનલ અથવા ટ્રાન્ઝેક્શન પ્રોસેસિંગ. તો ડિફરન્સની અંદર એનું ફૂલ ફોર્મ ન લખાય કેમ કે બે નામ જ અલગ છે તો ડિફરન્સ છે. આ શેના જેવી વાત થઈ કે તમને એમ પૂછવું હોય કે કીડી અને હાથીનો ડિફરન્સ લખો તો શું લખશે કે કીડી કીડી છે, હાથી હાથી છે. બીજો લખશે કીડી હાથી નથી, હાથી કીડી નથી. તો આવું લખવાથી તમારા 4 પોઈન્ટ થઈ ગયા. બટ વિચારો કે શું આ તમારો ડિફરન્સ છે? ઓફકોર્સ નોટ. તો આવું નહીં કરવાનું. બટ જ્યારે બી આ ક્વેશ્ચન પૂછાય તો તમારે ધ્યાન રાખવાનું કે જ્યારે OLAPની વાત થાય તો આ તમારે ડેટા વેરહાઉસનું ધ્યાન રાખવાનું કે આ બધું છે ને ડેટા વેરહાઉસને રિલેટેડ આમાં લખેલું હશે. એન્ડ OLTP જ્યારે આવે તમારા ડેટા બેઝને વિચારી લેવાનું. અગર જો તમારા દિમાગમાં આ બે વસ્તુ ફિટ થઈ જશે તો આ જે ડિફરન્સ છે એ તમને આરામથી આવડશે. પહેલાં તો એની કેરેક્ટરિસ્ટિક્સ શું છે તો કે OLAP શેના માટે હોય તો કે તમારા ટ્રાન્ઝેક્શનનું એનાલિસિસ થતું હોય કે પહેલાં વાત કરી તો ડેટા વેરહાઉસની અંદર શું હોય કે બહુ બધા ટ્રાન્ઝેક્શન ઓલરેડી પડેલા જ હોય. ડે ટુ ડે ટ્રાન્ઝેક્શન આમાં હોતા નથી OLAP સર્વરમાં. તો આમાં શું હોય કે તમારો જે પણ ડેટા છે એનું તમે એનાલિસિસ કરવા માટે છે. તો ફર્સ્ટ પોઈન્ટ ઇઝ કે ટ્રાન્ઝેક્શનનું તમે શું કરો છો? એનાલિસિસ. જ્યારે આમાં શું છે તો કે તમારે ઓપરેશન થતા હોય, ઇન્સર્ટ અપડેટ ડિલીટ, તમારે ડે ટુ ડે OLTP એટલે એકચ્યુઅલી શું છે તો કે ટ્રાન્ઝેક્શન પ્રોસેસિંગ છે. તો કે તમારા ડે ટુ ડે જેટલા ટ્રાન્ઝેક્શન થાય છે એના ઉપરનું પ્રોસેસિંગ છે. તેમાં ઓપરેશનલ પ્રોસેસિંગ હશે અને ઇન્ફોર્મેશન પ્રોસેસિંગ હશે. ધેન એનું ઓરિએન્ટેશન એટલે કે મેઇન ફોકસ શું છે તો કે એનું મેઇન ફોકસ છે OLAPમાં તમારે ડેટાનું એનાલિસિસ કરવાનું. જ્યારે આની અંદર તમારું મેઇન ફોકસ શું છે તમારું તો કે ડેટાનું ટ્રાન્ઝેક્શન કરવાનું. આપણે આ જ એક્ઝામ્પલ ડીમાર્ટથી ભણી લેશું કે ભાઈ ડીમાર્ટમાં OLAP અને OLTP કોને કહેવાય. બટ અત્યારે ખાલી જે થિયરી છે એને પહેલાં સમજી લઈ, પછી પ્રેક્ટિકલી એક્ઝામ્પલથી સમજી લઈશું. ધેન OLAP સર્વર મોટાભાગે કોણ યુઝ કરશે તો કે મેનેજર, એક્ઝિક્યુટિવ્સ એન્ડ એનાલિટિક્સ. એટલે કે એવા લોકો કે જેને ડિસિઝન લેવાનું છે. અને આ OLTP કોણ યુઝ કરશે તો કે ક્લાર્ક કે જે ડે ટુ ડે એન્ટ્રી કરે છે, ડેટાબેઝ એડમિનિસ્ટ્રેટર અને ડેટાબેઝ પ્રોફેશનલ કે જેને ડેટાબેઝ બનાવવાનો છે એ બધા લોકો. ધેન ફંક્શન તો કે OLTP ક્યારે કામ કરે તો કે ડે ટુ ડે. એનું નામ જ કહે છે કે આ ડે ટુ ડે ફંક્શન ઉપર જ કામ કરે છે. જ્યારે આમાં મોટા ભાગે કેવા હશે તો કે લોંગ ટર્મ, 5 વર્ષનો ડેટા, 10 વર્ષનો ડેટા, જેમ કીધો ને ડેટા વેરહાઉસને યાદ કરો તો ખબર પડે કે બહુ જૂનો ડેટા હશે તો લોંગ ટર્મ ઇન્ફોર્મેશન હશે, એના આધારે એમાં ફંક્શન થતા હોય. ધેન આના ડેટાબેઝની ડિઝાઇન કઈ રીતે હોય તો કે આના ડેટાબેઝની ડિઝાઇન એપ્લિકેશન ઓરિએન્ટેડ હોય. તો કે જેવી તમારી એપ્લિકેશન એ પ્રમાણનો ડેટાબેઝ આની અંદર હોય. જ્યારે આની અંદર સબ્જેક્ટ ઓરિએન્ટેડ હોય. ઓફકોર્સ કે ડેટા વેરહાઉસની અંદર કોઈ પર્ટિક્યુલર એક સબ્જેક્ટનું એક ડેટા માટે હશે તો એ સબ્જેક્ટ ઓરિએન્ટેડ હશે.
હવે આ નવો વર્ડ આવ્યો કે સ્ટાર અથવા સ્નોફ્લેક શું છે, જે અપકમિંગ લેક્ચર્સમાં જોશું. એક સ્કીમા છે, જેમ તમે આની અંદર ER ડાયાગ્રામ બનાવો એ જ રીતે આવા સ્ટાર અને સ્નોફ્લેક સ્કીમા આવશે. એ તમારે નેક્સ્ટ લેક્ચરમાં ભણવાનું જ છે. દેન ડેટા ટાઈપ, કયા ટાઈપનો ડેટા હોય આની અંદર, તો કે OLTP જે સર્વર છે એમાં ડે ટુ ડે ડેટા હોય, એટલે કરંટ ડેટા હોય, એન્ડ ગેરંટેડ અપ ટુ ડેટ ડેટા, મતલબ કે રોજનો હરેક સેકન્ડનો ડેટા આ જગ્યાએ તમારો સ્ટોર થાય છે. ઓનલાઈન ટ્રાન્ઝેક્શન થતું હશે તો જે લેટેસ્ટ ટ્રાન્ઝેક્શન હશે એની એન્ટ્રી તમારા OLTP સર્વરમાં પડી હશે. જ્યારે આની અંદર શું હોય છે તો કે હિસ્ટોરિકલ ડેટા, 5 વર્ષ દર 5 વર્ષે કે 10 વર્ષે તમે ડેટા સેન્ડ કરો એમાં, તો લેટેસ્ટ ડેટા તો હોવાનો નથી. દેન આમાં શું હોય છે તો કે આમાં જે ડેટા હોય છે એનું સમરાઇઝેશન કઈ રીતે થયેલું હોય, તો કે હાઈલી ડિટેલ. હાઈલી ડિટેલનો મતલબ કે આજે કેટલા વાગે, કઈ મિનિટે, કઈ સેકન્ડે, કઈ પ્રોડક્ટ, કઈ જગ્યાએથી, કોણે, એ બધો ડેટા તમારી એન્ટ્રી થતી હોય. એ તમને ખ્યાલ હોય કે આપણે ડીમાર્ટના એક્ઝામ્પલથી વધારે ખ્યાલ આવશે. જ્યારે આની અંદર શું હોય છે તો કે સમરાઇઝ ડેટા, જેટલું કામનો ડેટા હશે ને એટલો રાખેલો હશે, બાકી બધો ઉડાડી દેશે. જેમ જેમ ડેટા માઇનિંગ ભણતા જશો એમ વધારે ખ્યાલ આવશે. બટ આઈ થિંક કે તમને હવે ઓવરવ્યૂ તો ખબર પડી ગઈ કે ડેટા વેરહાઉસમાં એકચ્યુઅલી થતું શું હોય છે. અને આ તમારું ડેટાબેઝ કે જે તમે ડિપ્લોમા સ્ટુડન્ટ હશો તો તમે એક વખત ડેટાબેઝ બનેલા હશે, પ્લસ ડેટાબેઝ સબ્જેક્ટમાં પણ ખબર હશે કે ડેઇલીના ટ્રાન્ઝેક્શન કયા ટાઈપના હોઈ શકે. દેન આમાં ડિટેલ ઇન્ફોર્મેશન હશે, તો આમાં સમરાઇઝ ઇન્ફોર્મેશન હશે. દેન આમાં ફ્લેટ રિલેશન હશે, એટલે કે એક ટેબલનું બીજા ટેબલ જોડે 1 to 1, 1 to many એ રીતના રિલેશન હશે. જ્યારે આમાં મલ્ટી ડાયમેન્શનલ રિલેશન હશે. આ ક્યારે ખ્યાલ આવશે કે જ્યારે આપણે સ્નો અને સ્ટાર અને સ્નોફ્લેક સ્કીમમાં ભણશું ત્યારે વધારે સરખી રીતે ખ્યાલ આવશે. દેન નેક્સ્ટ વન ઇઝ કે યુનિટ ઓફ વર્ક. આ નાના કામ માટે અને સિમ્પલ ટ્રાન્ઝેક્શન માટે યુઝ થાય છે, જ્યારે આ કોમ્પ્લેક્સ ક્વેરી માટે યુઝ થાય છે. એન્ડ લાસ્ટ વન ઇઝ કે આમાં રીડ અને રાઇટની પરમિશન હોય, અને આમાં મોટા ભાગે રીડની પરમિશન હોય. તો કે આ તો તમે જે લખ્યું હતું એ બોલી ગયા. આમાં સમજાયું શું, તો કે હવે આપણે આ જ વસ્તુ ડીમાર્ટના એક્ઝામ્પલથી શીખી. તો કે ડીમાર્ટનું જે ઇન્સ્ટિટ્યૂટ અથવા ડીમાર્ટ જે છે, ઇન્સ્ટિટ્યૂટ તો ના કહી શકાય બટ એન્ટરપ્રાઇઝ, તો ડીમાર્ટની અલગ અલગ જગ્યાએ અલગ અલગ બ્રાન્ચ છે. સપોઝ એવું એઝ્યુમ કરી લો કે ડીમાર્ટ 10 વર્ષથી કામ કરે છે. હવે કોઈ ગૂગલ કરીને ચેક ન કરતા ભાઈ કે એટલા વર્ષથી કામ કરે છે, અત્યારે અંદાજ લગાવી લો. તો શું રોજ આ 10 વર્ષના ડેટાની જરૂર પડે આપણને? ઓફકોર્સ નોટ. તો કે હું એવું કરી શકું કે આ જે 10 વર્ષનો ડેટા છે એને હું 2 પાર્ટમાં ડિવાઈડ કરી દઉં. એક છે લાસ્ટ મંથનો ડેટા અને બીજો છે અથવા તો લાસ્ટ યરનો ડેટા લઈ લો, એટલે કે 9 વર્ષનો ડેટા આ જગ્યાએ અને 1 વર્ષનો ડેટા આ જગ્યાએ. આનાથી ફાયદો શું થાય, તો કે આ 9 વર્ષના ડેટા ઉપર મારે રોજના કંઈ ટ્રાન્ઝેક્શન થવાના નથી. કોઈ 5 વર્ષ પહેલાંનો કસ્ટમર આવીને કંઈ વસ્તુ માગશે નહીં. જનરલી ઇન જનરલ 101 હોય, બટ જેટલી બી વસ્તુ, જેટલા બી ટ્રાન્ઝેક્શન કે જે બી વસ્તુ છે રોજની, એ આ એક ઉપર જ થાય. તો કે હું શું કરી શકું કે આ જે 10 વર્ષનો ડેટા છે એને મેં 2 પાર્ટમાં ડિવાઈડ કરું, 9 and 1. એટલે કે આ 1 યરનો ડેટા છે જે રોજનો છે, તો આ મારું એક અલગ સર્વર છે, આ મારું એક અલગ સર્વર છે. આવું કરવાથી ફાયદો શું થયો, તો કે મારા સર્વર ઉપર જે ડેટાનો લોડ હતો એ લોડ ઘટી ગયો. કેમ કે સપોઝ કે એક વર્ષમાં 10,000 ટ્રાન્ઝેક્શન થાય છે ઓન એન એવરેજ, તો આની અંદર 10,000 ટ્રાન્ઝેક્શનનો ડેટા હશે, આની અંદર 90,000 ટ્રાન્ઝેક્શનનો ડેટા હશે. હવે આ એક જ જગ્યાએ રાખું તો આ 1,00,000 ટ્રાન્ઝેક્શન થયું. 1,00,000માંથી એક ડેટા શોધવો બેટર રહે કે 1,000માંથી? ઓફકોર્સ આ ઓછા ડેટામાંથી. તો ફાસ્ટ પ્રોસેસિંગ થઈ શકે, પ્લસ જે અત્યારે આપણા કામનો ડેટા નથી એ એક જગ્યાએ સ્ટોર કરાવી શકું. તો આ થયું મારું OLAP સર્વર. તો કે આ સર્વરની અંદર મારે હવે ડે ટુ ડે ટ્રાન્ઝેક્શન થવાના તો નથી. અને આ થયું મારું OLTP સર્વર, કે જ્યાં મારા ડે ટુ ડે ટ્રાન્ઝેક્શન પડેલા છે. હવે આ એક્ઝામ્પલના આધારે આપણે કેરેક્ટરિસ્ટિક્સ જોઈ, તો ડે ટુ ડેના જે ઓપરેશન છે ને ઇન્ફોર્મેશન છે એ મને આ જગ્યાએથી મળશે. અને ટ્રાન્ઝેક્શનના એનાલિસિસ કરવું હોય મારે,
કે ભાઈ છેલ્લા 5 વર્ષમાં કઈ પ્રોડક્ટ વધારે વેચાણી, કઈ પ્રોડક્ટ ઓછી વેચાણી, તો એ બધી ક્વેરી હું આના ઉપર ફાયર કરીશ, કેમ કે આના ઉપર મને મળશે નહીં. તો એના માટે મારે જોશે OLAP. દેન ઓરિએન્ટેશન, તો કે આમાં મારે ટ્રાન્ઝેક્શન જોવાના હોય, જ્યારે આમાં મારે એનાલિસિસ કરવાનું હોય. ક્લિયર? આ સમજાઈ ગયું. દેન આના યુઝર કોણ હોય, તો કે તમારું જે લાસ્ટ 1 યરનો ડેટા હોય, એટલે કે રોજનો ડેટા, એની ઉપર કામ કોણ કરે, તો કે તમે પ્રોડક્ટ લેવા જાઓ તો અહીંયા જે ક્લાર્ક હશે અથવા તો જે રિપ્રેઝેન્ટેટિવ હોય તમારો ડીમાર્ટનો, કે ભાઈ આટલી વસ્તુ લીધી, આટલા પૈસા થયા, એ બધા. દેન એની ઉપર કોઈ મોનિટર કરવાવાળો છે, ડેટાબેઝ એડમિનિસ્ટ્રેટર, કે ભાઈ ડેટાબેઝ બંધ નથી થઈ ગયો નહીં, અથવા તો ડેટાબેઝ પ્રોફેશનલ, એ બધા લોકો અહીંયા કામ કરતા હશે. ત્યારે OLAPમાં શું હોય, એનાલિસિસ માટે તમારે ડેટાબેઝ એડમિનિસ્ટ્રેટર ચાલે નહીં. એના માટે તમારે કોણ જોઈએ, તો કે ડેટા સાયન્ટિસ્ટ અથવા ડેટા માઇનિંગવાળા, પ્લસ એને ડેટા જનરેટ કરીને કોને આપવાનો હોય ડેટા, તો કે ઓફકોર્સ એના મેનેજરને અથવા તો એના માલિકને. તો એ લોકો નોલેજ વર્કર, કે જેને ખાલી નોલેજથી કામ છે. આજે 5 રૂપિયાની વસ્તુ 7માં વેચવી કે નહીં, અથવા 5 રૂપિયાની વસ્તુ 4.50માં વેચવી કે નહીં, આ બધું જે એનાલિસિસ થતું હોય એ લોકો માટે OLAP છે. સમજાઈ ગયું? દેન અગેન કે આમાં આ એક જ વર્ષનો ડેટા છે, એટલે કે OLTP. આ છે તમારું OLTP. તો ડે ટુ ડે ટ્રાન્ઝેક્શન મારા આમાં સ્ટોર થાય છે, અને આમાં ડે ટુ ડે ટ્રાન્ઝેક્શન સ્ટોર નથી થતા. દેન સ્નોફ્લેક્સ જ્યારે ભણશો ત્યારે વધારે ખ્યાલ આવશે. દેન આ ખબર પડી ગઈ હશે કે હિસ્ટોરિકલ ડેટા આમાં પડેલો છે. દેન આમાં કરંટ ડેટા છે. દેન નેક્સ્ટ વન ઇઝ કે સમરાઇઝ ડેટા શું, તો કે અત્યારનો જે મારો ડેટા છે, તો અત્યારના આજે મેં આ સાઈડમાં ફરીથી લખી દઉં કે આ બાજુ મારે 9 વર્ષનો ડેટા છે અને આ બાજુ લાસ્ટ 1 યર ડેટા છે. તો આ ડેટાની અંદર મારે બધું સાચવવું પડે. કે સપોઝ કે મેં એક પ્રોડક્ટ લીધી કે અમૂલ ગોલ્ડ, તો આ અમૂલ ગોલ્ડ ક્યારે પરચેસ થયેલી, કોણે પરચેસ કરેલી, ક્યાંથી પરચેસ કરેલી, દેન કયા કસ્ટમરે પરચેસ કરેલી, આ કસ્ટમરે કેટલી વખત પરચેસ કરેલી, પેમેન્ટ ક્યાં આપેલું, પેમેન્ટ કયા મોડે આપેલું, કયા રિપ્રેઝેન્ટેટિવે વેચેલી, રિટર્ન થયેલી છે કે નહીં, એક્સપાયરી ડેટ શું છે, મેન્યુફેક્ચરિંગ ડેટ શું છે, આ બધો ડેટા મારે આમાં સાચવવો પડે. બટ હવે દૂધ વેચાણું કે નહીં એના માટે આ બધા ડેટાની જરૂર છે? ઓફકોર્સ નથી. તો જ્યારે બી આ મારા 9 વર્ષવાળા ડેટામાં મારે જોશે, તો એમાં મારે કયા ટાઈપનો ડેટા જરૂર પડે, તો કે અમૂલ ગોલ્ડ કેટલા લોકોએ લીધી, અથવા તો કયા કાઉન્ટર ઉપરથી વધારે આવ્યું. તો આ જે દરેક ડિટેલ વસ્તુ છે એની બદલે મારે સમરાઇઝ વસ્તુ જોશે. ક્લિયર? હવે સમજાઈ ગયું કે સમરાઇઝનો મતલબ શું છે. દેન યુનિટ ઓફ વર્ક, તો કે આની અંદર OLAPની અંદર મારી પાસે છે ને ડિટેલ્ડ ક્વેરી હશે. ડિટેલ્ડ ક્વેરી અથવા તો કોમ્પ્લેક્સ ક્વેરીનો મતલબ શું હોય, કે આની અંદર કઈ રીતની ક્વેરી હોય, તો કે આજે તમે એક વસ્તુ લીધી તો એની ઇન્સર્ટ ઇન્ટુ ABC સમથિંગ એવી ક્વેરી હશે. અથવા તો કોઈ કસ્ટમર એમ કહે કે ભાઈ મારું લાસ્ટ મંથનું બિલ આપો, તો એ કસ્ટમર ID કરશે, એટલે કે સિલેક્ટ કસ્ટમર ID ફ્રોમ ફલાણા ઢીકણા. તો આવી નાની ક્વેરી હશે. જ્યારે આની અંદર કોમ્પ્લેક્સ ક્વેરી આવશે. કોમ્પ્લેક્સ ક્વેરી એટલે કઈ રીતની ક્વેરી, તો કે મારી A નામની બ્રાન્ચમાં 12 વાગ્યાથી લઈને 14 સુધી, એટલે કે બપોરના 12થી લઈને 2 વાગ્યા સુધીમાં અમૂલનું કેટલું પ્રોડક્શન થયું. તો આ ડાયરેક્ટ એક સિમ્પલ ક્વેરીથી ન મળે. રીઝન કે દરેક ડેટા અલગ અલગ જગ્યાએ હશે. તો આ ક્વેરીથી તમારી કોમ્પ્લેક્સ ક્વેરી જે અપકમિંગ લેક્ચર્સમાં જ્યારે સ્કીમા ભણશો ત્યારે જાણવા મળશે, પ્લસ પ્રેક્ટિકલ કરશો તો ખબર પડશે કે OLAP એકચ્યુઅલી કઈ રીતે કામ કરે છે. દેન લાસ્ટ વન ઇઝ કે મોસ્ટલી રીડની પરમિશન હોય, કેમ કે જૂનો જે ડેટા છે એ એક વખત સ્ટોર થઈ ગયો, પછી એમાં કંઈ નવું રાઇટ કરવાની જરૂર નથી. કે ભાઈ 5 વર્ષ પહેલાં કોઈક વ્યક્તિએ પ્રોડક્ટ પરચેસ કરેલી છે તો પ્રોડક્ટ પરચેસ કરેલી છે, એમાં કંઈ બીજું ન થઈ શકે. જ્યારે આમાં રીડ અને રાઇટ બેનો ડેટા હોય, કે ઘણી વખત ઇન્સર્ટ અપડેટ ડિલીટ કંઈ પણ ક્વેરીની જરૂર પડે, તો આમાં તમારી પાસે એક્સેસ શું હોય, તો કે રીડ અને રાઇટ. આઈ હોપ કે તમને OLAP અને OLTPમાં હવે કોઈ ડિફરન્સ મતલબ કોઈ કન્ફ્યુઝન નથી. આ ડિફરન્સ IMP છે જે બહુ વખત પૂછાવાના ચાન્સીસ છે. અગર જો નથી સમજાણું તો વિડીયો એક વખત પોઝ કરી દો, સ્ક્રીન ઉપરના પોઈન્ટ વાંચશો તો પણ સમજી જશે.
અગર તોય નથી સમજાણું તો એક વખત રિવાઇન્ડ કરીને ફરીથી જોઈ લો. સ્ટીલ ન સમજાય તો કમેન્ટ્સ કરી શકો છો કે ભાઈ આ ટોપિક મને ફરીથી ભણાવો અથવા આ ટોપિકમાં ખબર નથી પડેલી. બટ અગર જો સમજાઈ ગયું છે તો પ્લીઝ લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સ જોડે શેર કરો, અને ચેનલ ઉપર જો ફર્સ્ટ ટાઈમ આવી રહ્યા છો અથવા આવેલા છો પણ સબસ્ક્રાઈબ નથી કરેલું તો આ રિક્વેસ્ટ કે સબસ્ક્રાઈબ કરો. જલ્દી મળશું આના અપકમિંગ લેક્ચર્સ જોડે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા ફેમિલીનું પણ ધ્યાન રાખો અને આવજો.